નમસ્કાર। આજે હું ગામડામાં બને એવું ટેસ્ટી મજાનું ગવારના શાકની રેસીપી શેર કરીશ। તો મેં ગવારના ટુકડા કરી લીધા છે। હવે એક કઢાઈ લઈ એમાં સૌ પહેલાં તેલ લઈશું। તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જીરું નાખીશું, લસણની પેસ્ટ ઉમેરીશું, હવે આપણે ગવાર તોડ્યા હતા એ પણ ઉમેરીશું। સરસ રીતે મિક્સ કરીશું। સરસ રીતે તેલની અંદર સાતળીશું તો શાક ખૂબ જ ટેસ્ટી બનશે। હવે આપણે હળદર નાખીશું, મીઠું નાખીશું, મિક્સ કરી લઈશું। હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, ધાણા જીરું પાવડર મિક્સ કરી લઈશું। સરસ રીતે મિક્સ કરી અને આપણે ચડવા દઈશું। ઢાંકણ ઢાંકી દીધું છે। હવે આપણે શેકેલા તલ લીધા છે, ખાયણીમાં લઈશું અને આપણે એને વાટી લઈશું। તો આપણા તલ વટાઈને રેડી થઈ ગયા છે। હવે આપણે એક કટોરીમાં કાઢી લઈશું। હવે આપણે શાકની અંદર ઉમેરી દઈશું। મિક્સ કરી લઈશું। આવી રીતે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે। હવે આપણે દહીં ઉમેરીશું, મિક્સ કરી લઈશું। થોડો ગરમ મસાલો ઉમેરીશું, સરસ મિક્સ થઈ જાય એટલે હવે વધારે ઉકળવા દેવાનું નથી। બસ તો આપણું શાક રેડી થઈ ગયું છે। તમે ધાણા ભાજી પણ ઉમેરી શકો છો। ધાણા ભાજીને પણ મિક્સ કરી લઈશું તો આપણું સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે। હવે આપણે સર્વ કરીશું। થેન્ક યુ।